विषय का चैप्टर नंबर रोकड़ में से रोकड़ में के अंदर आपने आरटीजीएस के लिफ्ट वाला ત્રણ ખાના વાળા રોકડ મેન ના ડાંકા જોઈએ છે। કાલના વિડિયો ની અંદર આપણે 14 મો ડાંકો જોયો, 15 મો મે તમને હોમવર્ક માં આપ્યો, પણ હજી સુધી મને રિપ્લાય નથી આવ્યા કે એમાં કોઈ પ્રોબ્લેમ આવે છે કે તમારાથી થઈ જશે। જો નહીં સમજાય કે નહીં થતું હોય તો મેસેજ કરો તો હું એનો વિડિયો બનાવીને એ ડાંકો પાછો તમને સમજાવી દઉં। મે હોમવર્ક માં એટલે આપ્યો કે તમારી પ્રેક્ટિસ થાય, હોમવર્ક આપ્યો છે એનો મતલબ ગાઈડ માંથી કોપી કરવાનો નથી। જાતે ગણો નહીં ત્યાં સુધી તમને ખબર નહીં પડે કે મને આ ચેપ્ટર આવડે છે કે નથી આવડતું। એટલે બને ત્યાં સુધી જાતે ગણવાની પ્રેક્ટિસ કરો તો વધારે બેટર બને ત્યાં સુધી। એટલે હું તમને 15મો દાખલો મે હોમવર્ક માં આપ્યો, બાકી હું તમને ગણાવી દઉં, તમે જોવ નહીં જોવ ને કોપી મારી દો એનો કોઈ અર્થ નથી। જાતે ગણશો તો જ ખબર પડશે, એમાં હાથ પર રોકડ છે લખવાડો મુદ્દો છે એટલે વધારે સમજ પડશે અને વ્યવહાર પણ એટલા બધા વધારે નથી। હવે જે લાસ્ટ દાખલો છે આ ચેપ્ટરનો શીખી લેજો ધ્યાન। તીસરી ભૂપેન્દ્ર મજીનદારમાં ચોપડે રોકડ મેં તૈયાર કરો, જોઈએ આપણે વ્યવહાર। પહેલા તો રોકડ શિલ્લક અને બેંક શિલ્લક આપેલી છે એટલે પહેલું બાકી આગળ લાગ્યા 55,000 અને 5,50,000 બંને બેંક શિલ્લક ને રોકડ શિલ્લક જ છે એટલે ઉધાર બાજુ પર આવે। જો બેંક ઓવરડ્રાફ્ટ હોય તો જમા બાજુ પર જાય। 5,500 ધર્માદામાં આપ્યા, ધર્માદામાં આપ્યા એનો મતલબ થાય કે ખર્ચ તો થયો, તમારી એટલી રોકડ તો ગઈ એટલે રોકડ ખાતાની જમા બાજુ પર અને રોકડ જ ગઈ એટલે ચેક આપ્યો એવું કહી છે નહીં એટલે રોકડના ખાનામાં ધર્માદા ખાતે 5,500। નેક્સ્ટ આપેલું છે 49,500 નો મહેશના લેણા પેટે નિફ્ટ દ્વારા ચૂકવ્યા, નિફ્ટ ચાર્જ ના 5 થયા, બેંકે રકમ ઉધારી લેણા પેટે ચૂકવ્યા આપણે, બરાબર મહેશના લેણા પેટે આપણે એને નિફ્ટ દ્વારા ચૂકવ્યા છે, નિફ્ટ ચાર્જ ના 5 થયા, બેંક રકમ ઉધારે એટલે આપણે આપણા ખાતામાં રકમ જમા કરવાની। અહીંયા 3 તારીખ મહેશ ખાતે 49,500 નિફ્ટ દ્વારા ચૂકવ્યા એટલે રકમ જશે બેંકના ખાતામાં, અને બીજું નિફ્ટ ચાર્જ ખાતે આવશે 5 રૂપિયા। બેંકે રકમ જમા લીધી અને દર્શનને નિફ્ટ ચાર્જના 5 થયા। 66,000 દર્શનને આપણને દેવા પેટે ચૂકવ્યા, દર્શનને આપણને ચૂકવ્યા નિફ્ટ દ્વારા આપણા ખાતામાં રકમ આવી એટલે ઉધાર 5 નું દર્શન ખાતે અને નિફ્ટ ચાર્જ ખાતે, નિફ્ટ દ્વારા છે એટલે બેંકના ખાનામાં રકમ જશે 66,000 અને 5। ભાડાના રોકડા ચૂકવ્યા 14,300, રોકડા ચૂકવ્યા જમા ભાડા ખાતે રોકડના ખાનામાં 14,300, બેંક કમિશનના 22,000 જમા લીધા, બેંકે જમા લીધા, બેંક કમિશન બેંકમાં થાય જમા લીધા મીન્સ આપણા ખાતે એને ઉધાર કરવાના 8 તારીખ બેંક કમિશન ખાતે અને બેંકે લીધા છે એટલે બેંકના ખાતામાં રકમ જશે 22,000। નેક્સ્ટ છે રોકડ ખરીદી 2,75,000, રકમ આરટીજીએસ દ્વારા ચૂકવી, આરટીજીએસ ચાર્જના 30 થયા
खरीदी कई बाजू पर हो जमा बाजू पर 10 टका रोकड़ खरीदी पर रकम आरटीजीएस द्वारा चुके छे એટલે બેંક ના ખાના માં આવે 2,75,000 લિફ્ટ ચાર્જ ના 30 થયા એટલે 10 તારીખ આરટીજીએસ એટલે આરટીજીએસ ચાર્જ છે બંને ની અસર એક જ રીતે આવે લિફ્ટ અને આરટીજીએસ ત્યાર પછી 12મું છે રોકડ વેચાણ 385,000 રકમ આરટીજીએસ દ્વારા મળી रोकड़ खरीदी 385,000 आरटीजीएस द्वारा रकम मिली पर आरटीजीएस चार्ज में छे नहीं। कल्पना ने तेना नैना पेटे 22,000 निफ्ट द्वारा चुकव्या अने निफ्ट चार्ज ना 5 थया। कल्पना ने नैना पेटे आपणे चुकव्या એટલે જમા બાજુ પર આવશે ચૂકવ્યા જે આપણે એટલે 13મું કલ્પના ખાતે 22,000 આવશે અહીંયા ત્યાર પછી નિફ્ટ ચાર્જના 5 રૂપિયા થયા એટલે નિફ્ટ ચાર્જ ખાતે લખીશું આપણે 13 નંબર નિફ્ટ ચાર્જ ખાતે 5 રૂપિયા रोकड़ वेचाण छे 44,000 रोकड़े थी छे वेचाण आ बाजू पर आवशे 20 तारीख रोकड़ वेचाण रोकड़ ना खाना में लखाशे कारण के निफ्ट के एवं कई छे नहीं 44,000 अहीं 24 तारीख रोकड़ खरीदी 27,500 दीकरी मेडिकल कॉलेज बीना 49,500 लिफ्ट द्वारा मोकलिया बैंक लिफ्ट चार्ज ना 5 सहित रकम उधारी अपने बैंक खाता में मोकलिया अपनी पास थी रोकड़ गई एटले जमा बाजू पर उपाड़ खाते दीकरी मेडिकल फी छे वस्तु अंगत छे अने लिफ्ट चार्ज खाते 49,500 અને લિફ્ટ ચાર્જ ના 5 ડિવિડન્ડના 33,000 બેંકે જમા લીધા અને જીવન વીમા પ્રીમિયમના 11,000 લિફ્ટ દ્વારા ચૂકવ્યા બેંકે ડિવિડન્ડના જમા લીધા બેંકે જમા લીધા એટલે આપણે શું કરવાનું ઉધાર ડિવિડન્ડ ખાતે બેંકે જમા લીધા એટલે બેંકના ખાનામાં 33,000 અને જીવન વીમા પ્રીમિયમના લિફ્ટ દ્વારા જીવન વીમા પ્રીમિયમે માલિકનું અંગત હોય એટલે ઉપાડ ખાતે 11,000 બરાબર અહીંયા તમારું બધા વ્યવહાર પૂરા થઈ છે હવે આપણે ખાતા સોરી મેં અહીંયા રકમ લખી ફર્સ્ટ बैंक खाता है।
कई नहीं समझ पड़े तो व्हाट्सएप मैसेज द्वारा पूछ जो। अस्तु आभार।